છે એટલે હકાબાપુ એ મહિમા કહેલો કે અમારે એક તો આ મેટ્રિક ભણેલા છે, એટલે મેટ્રિક ભણેલા હતા, એ મેટ્રિકમાં આવતો એ પાસ નપાસ થઈને આવેલો. અને પછી બીજે દિવસ છે ને એણે મહંતસ્વાયનો મહિમા કહ્યો કે આ બીએસસી છે, કે બોલો મેટ્રિક આવે છે આ કેવા હશે, એટલે ભાઈ એ જુદો છે ને આ જુદા છે, પેલા તિરાશે આવી મારી. એટલે આ લોકો આપણું નામ બગાડે છે, પેલા પથરા ભર્યા હતા આમાં આવું કરી આપ્યું. એટલે એવા મહાવિચિત્ર. પાછા યોગી બાપા શું કરે, એ પછી જમ્યા પછી કે આવો તમારા ચરણ ધોઈને અમારે પીવા છે. પેલા જે આવો વિચિત્ર હતો એના પેલા એમને બધા નામ થયા સનાતન સ્વામી ને બધા કે ના આપી જ આપ તારા ચરણ આપ આપ આપ. પછી કે ના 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 ના, તે કલાક સ્વામીએ રમૂચ કરાવીને આમ કર્યું. પછી અમને બહુ કંટાળા આવી ગયો, ખરો આવું બધું કર્યું એણે. પછી ગેલા નદીએ જઈને બધા યુવક, અમે યુવકો હતા બરાબર, ધમ ધમાવ્યો એને, એ ભગત હતો એ બધાએ મારે બરોબર. એટલે આવી પરિસ્થિતિ થયેલી એની. એટલે આવા વિચિત્ર ઘણી વખત આવી જાય, એટલે ઉપાધિનો પાર ના હોય એવી પ્રકારના જુદા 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 હોય. ઘણા યશમેન હોય, ઘણા એની પ્રકૃતિ શું હોય, યશમેન એટલે હજુરિયા, બધામાં એની સાથે હાય આ કરે અને એનું જ એને એવું જ મંડળ ભેગું થાય. એને વિચાર ના કરે કે હું જેની સાથે બેસું છું એની અમુક વાતો બરોબર નથી અને મારે એમાં હા ના પુરાવવી જોઈએ, પણ હા પુરાવી દે એવા જ હોય, એટલે એને યશમેન કહેવાય. એટલે એવું બધું હોય, એટલે ઘણા બધા મીઠું મીઠું બોલીને ઉંદરડાની જેમ બીજાને છેતરતા હોય છે, એવી પણ પ્રકૃતિ હોય છે. એટલે આ બધાને ઘણાને ખાનગી વાતો સાંભળવાની પ્રકૃતિ હોય, એવી બધી આ તો વાતોનો તો કોઈ પાર નથી, પણ ઈર્ષામાંથી અવળુંગાવાની એક ટેવ પડી જાય અને પછી એમાંથી મુશ્કેલીઓ ઊભી થઈ જાય. એક વખત એક ભાઈ સ્વામીને કહે, પ્રમુખ સ્વામીને, સંસ્થામાં બધું બગડી ગયું છે અને ભલાણો આવો ફલાણો આવો બધું સંસ્થામાં બધું તંત્ર ખોરવાઈ ગયું. પ્રમુખ સ્વામીએ કહ્યું, તમે સંસ્થામાં નથી, તમે સંસ્થાના જ છો ને મેમ્બર, તો બોલતા જરા વિચાર કરવો જોઈએ ને શું બોલો છો. એટલે આવી પ્રકારે સ્વામી કહે, જે મહંત સ્વામી વાત કરે છે ને, કોઈને મંદિરમાં કોઈને ઝાડા થઈ ગયા હોય, ત્યારે કંઈક જો મત મફતનું ખાવાનું કરે છે એટલે ઝાડા થઈ જાય, પોતાને થયા હોય તો શું કહે, આ તો સહેજ જરા થાય સામાન્ય, પોતાનું હોય તો આવું કરે, અને જો મંદિર બીજાનું થયું હોય તો મંદિરનું મફતું ખાઈ ખાઈને આ જ કરે છે ધંધો. આટલું બધું બને, આવું આ ઈર્ષામાંથી થાય છે, આવી પ્રકૃતિ હોય છે. એક વખતે અમે 1970માં યોગીજી મહારાજ સાથે આફ્રિકા ગયેલા અને આફ્રિકાની અંદર યોગીજી મહારાજ પાસે બધા છોકરાઓ છે ને એમની પહેલી ઓટોગ્રાફ બુક લઈને આવે અને એમાં પછી ઓટોગ્રાફ કરાવે. યોગી બાપાને એણે આપ્યા, યોગી બાપાએ સહી કરી દીધી. ત્યાર પછી યોગી બાપા કંપાલાને એ બાજુ ગયા, ત્યાં એક બીજા કોઈ બાંતમાં આવ્યા સ્વામિનારાયણ સંપ્રદાયના જ, અને પછી એને થયું કે લાવને આમની સહી કરાવીએ. તે છોકરાઓ તો બધાની કરાવતા હોય ને, એમને તો બધું હલકું, નાના છોકરાઓને એક્ટરોની કરાવે ને ક્રિકેટરોની કરાવે ને બધાની કરાવે. એટલે એને સહી આપ કરવા ગયા ને તેણે પાછળ જોયું, ઘણા લોકોને ટેવ હોય સહી પોતાની કરતાં પહેલાં આગળ જોવો કોણે કોણે કરી છે અને શું લખ્યું છે, એવું બધું હોય છે ટેવ ઘણાને. એટલે એણે પાછળ જોયું તો બધા ઘણી ઘણા બધાની વધતી બધી ક્રિકેટરોની માસ્ટરોની નાન તેને બધાની, એમાં વાંધો ના આવ્યો. અને યોગી બાપાની સહી જો બંડિયાની સહી કરાય, એટલે પાનું ફાડવા ગયા એની ન કરાવાય, એટલે છોકરાએ ખેંચી લીધી એની ઓટોગ્રાફ બુક, ફાડવા ન દીધું અને પછી જતો રહ્યો. પછી સ્વામી જ્યારે પાછા નેરોબી આવ્યા ત્યારે છોકરો સ્વામી પાસે આવ્યો અને આ પ્રસંગ કહ્યો કે સ્વામી, પેલા મહાત્માએ તો આવું કર્યું, તમારું પાનું ફાડવા આવ્યું હતું એટલે મેં ખેંચી લીધી. સ્વામી કે લે લે, આવું શું કામ કર્યું, ફાડવા દેવું હતું ને, પણ કે તમારી સહીવાળું ફાડતો કે હું ફરી કરી આપત, પણ એ મહાત્માની સહી રહી ગઈ ને તારે, એની એની રહી ના ગઈ, તારે એની રહી ગઈ, હું તો તને ફરી કરી દઉં મારી ફાડી દેત. તો આ બાજુ તમે આ વ્યક્તિ જુઓ યોગી બાપા અને પેલી વ્યક્તિ જુઓ, ડિફરન્સ ખબર પડી જાય ને સાધુતાનો. એટલે આવું બધું બની જાય છે. એટલે આ બધી ઈર્ષા અને ક્રોધ મૂલક પ્રકૃતિ હોય છે. હવે લોભ સ્વાદ અને કામ મૂલક પ્રકૃતિઓ, મૂળ જેનું લોભ હોય કામ હોય અથવા સ્વાદ હોય એવી પણ પ્રકૃતિ હોય છે. એટલે હેમચંદ્રાચાર્ય કહ્યું છે, બાહ્ય પ્રાણોનું નામ અર્થ, પૈસો એ બહિર પ્રાણ છે, એ જાય ને તો એનો પ્રાણ નીકળી જાય એવું બને છે. એટલે લોભી પ્રકૃતિ બધી આવી હોય છે કે ચમડી તૂટે પણ દમડી ના તૂટે. શ્રીજી મહારાજના વખતની અંદર આવી સત્સંગીઓને પણ ભૂલ થઈ જાય કોઈ વખતે, કે વેળાવદરની અંદર મહારાજ ગયા ને, રૂડાભાઈના બળદ બહુ સારા હતા, એટલે એ વખતે મહારાજ કહ્યું, રૂડાભાઈ આવા બળદ અમારા ગાડાને જોઈએ છે, મળે તો લાવ અમને આપજો ને, લઈ આપજો ને કહેજો. એટલે સારું હું તપાસ કરું, જડશે તો તમને જણાવીશ. હવે એમ કરતાં કરતાં મહારાજ જ્યારે પૂછે ત્યારે કે જડશે ત્યારે જણાવીશ, કે મારે કે હજી નથી જડતા કે નથી જડતા. મહારાજ ધામમાં જતા રહ્યા ત્યારે એને લાઇટ થઈ મારા આપી દીધા હોત તો, પણ લોભી પ્રકૃતિને લઈને આપી શકાયું નહીં.
અને એ બીજો જ એવો સામે પ્રસંગ કે જમરાળામાં મહારાજ ગંગારામ દવે બ્રાહ્મણ હતા એના ગાડામાં બેઠેલા ગંગારામ દવેના, અને મહારાજ કહ્યું કે ગંગારામ ગાડું બહુ સારું, તરત મહારાજના હાથમાં રાશ આપી દીધી, મહારાજ આ ગાડું આ બળદ અને હું તમારી સેવામાં. ઠેઠ સુધી પછી ગઢડામાં એ ગંગારામ સેવામાં રહી ગયા, બધું સમર્પણ કરી દીધું. બહુ અઘરું છે, અતિ સમય પેલું થઈ જાય. એક વખત યોગીજ મારા કંઈ આફ્રિકામાં હતા અને એક ભાઈ છે ને એમનું ટેપ રેકોર્ડર બે લાઉડસ્પીકરવાળું નાનું ટ્રાન્ઝિસ્ટર લઈને આવ્યા, એ વખતે બહુ સારું હતું. યોગી બાપા ખાલી આટલું જ બોલ્યા કે બહુ સારું છે, આમ તો ગોંડળમાં હોય તો સારું આવ્યું છે સરસ. પહેલાં તરત સ્વાઈને પ્રસાદીનું કરાવવા આવેલા, આમ તો આપી દીધું બાપા લઈ જાઓ, પણ એ વખતે એમ આમ બહુ લાઇટ થવી બહુ અઘરું પડે, નહીં કે બાપા હું જોઈશ અને સારું મળશે તો તમને કહીશ એવું થઈ જાય, પણ પહેલે તરત જ આપી દીધું એટલે આવું બધું બની જાય. એટલે એ ઘણી સમયની અંદર આવી પરિસ્થિતિ થઈ જાય પછી પસ્તાવો રહે. જેમ ઉમરેઠના રૂપરામ ઠાકર, એને પણ મહારાજે કહ્યું કે આ રસ છે ને એની અંદર ખટાશ બહુ છે, માટે સાકર નાખો. હવે એને કોણ જાણે, એને લોભી સ્વભાવ એટલે ના નાખી કે અમારી નાતમારી વાત નથી એમ કરીને ટાળ્યું, અને પછી પસ્તાવો થયો તો જીવે ત્યાં સુધી એને ખાંડ ખાધેલી નહોતી, પણ ટાઈમ પેલો થયો. એવી જ રીતે આવો એક બીજો પ્રસંગ, એ તો જુદી રીતે બનેલો, કે શ્રીજી મહારાજે દાદા ખાચરને પરણાવવા માટે ભટવદર ગયેલા અને પાછા વળતા 12 પટોળી આવ્યા, એમાં કાળું વાવડિયા એ તો મહારાજની સાથે જ ભટવદર હતા, અને પછી મહારાજના બળદ આગળ આવેલા અને કાળું વાવડિયા ભટવદરમાં બધો સંકલો કરવા મહારાજ મૂકીને ગયેલા, અને આ બાજુ એનો ભાઈ લુંભો હતો. હવે મહારાજ ત્યાં પહોંચી ગયા અને મહારાજના બળદ ખાકેલા એટલે કહ્યું કે આને ગોળ ખવડાવો, બળદના ગોળ અને ઘી ખવડાવે ને, તે લુંભાને થયું મળો ગોળ બધો ખવડાવવાનો એટલે ના પાડી, એણે આપ્યો નહીં ગોળ. અને પછી કાળું વાવડિયાને ખબર પડી કે મારા ભાઈએ આ ગોળ આપ્યો નહીં મહારાજના બળદને, જીવે ત્યાં સુધી એને ગોળ ખાધો નહીં. એટલે એ તો જુદા પણ એવા હોય છે. એટલા માટે ઘણી વખતે આવી પરિસ્થિતિ બધી બની જાય છે કે આપણે થોડો લોભ કરવા જઈએ એમાં રાજીપો આપણે ખોઈ બેસે, પેની વાયજન પૌન પોલીસ જેવું બની જાય. એટલા માટે બધા પાપનું મૂળ લોભ છે. એટલે આ ભક્ત ચિંતામણીમાં પણ કહ્યું છે કે પામે છે જીવ જવા ક્ષોભા, તે તો જેને જે વડો છે લોભ, લોભ સંત સુહે તોડાવે, લોભ દુષ્ટ સુપ્રીતિ જોડાવે, લોભ કરાવે ન કર્યાના કામ, લોભ કરાવે જીવિત હરામ, ડાયા શિયાણા પંડિત પીર, લોભે કર્યા સહુને અધીર. કે લોભે આપી છે અવળી મત્ય, મનાવ્યું છે અસત્યમાં સત્ય, તેથી નરને નહીં ઓળખાણ, તેને ઈચ્છે તે નર અજાણ. એટલે આ લોભ છે એ આપણા ગળામાં લખ 84 પણ નાખે છે. એટલા માટે આ લોભની પ્રકૃતિ આપણો બહુ પ્રસિદ્ધ દાખલો છે, એટલે બહુ ટૂંકમાં જ કહી દઉં કે શ્રીજી મહારાજ ભાદરા ગયેલા અને ત્યાં પ્રેમજી વાણિયો હતો. હવે મહાલોભીનો અવતાર હતો અને બધાના ઘેર જમવા જાય, હં દરેકના ઘેરે પોતે જમવા જાય પણ પોતે કોઈને જમાડે નહીં, એવા એક નાગડકાના નાગજી જોશી પણ હતા. નાગડકાના નાગજી જોશી એવો જ હતો. શ્રીજી મહારાજ જેટલી જગ્યાએ પધરામી જાય ત્યાં જાય, મણ સાકર ખાઈ ગયેલો હશે પધરામણીની. અને કોઈ વખતે મહારાજને પોતાના ઘેર બોલાવવાનું ને એવું બધું કશું કરે નહીં. હવે એ સમયની અંદર મહારાજ ભટવદર જવાનું હતું, નાગજી જોશી ભેગા હતા અને વચ્ચે જ પેલું એનું ગામ ગાધડકા આવે, અને નાગજી જોશીને કહ્યું કે નાગજી તમારે ઘેર પધરામી કરાવો. નાગજીને થયું મળવું ઘેર આવશે તો બે પૈસાનું નાળિયેર મૂકવું પડશે અને ઉપાધિ થશે. એટલે મહારાજ કહ્યું નાગજી ભાઈ તમારું ઘર આ ગામ આ જ કે? હા મહારાજ મારું જ ગામ. કે તમારું ઘેર આપણે પધરામી? કે ખારું મહારાજ હાલો જઈએ. પછી મારે થોડી વાર તમારું ઘર આવ્યું કે ના મહારાજ આગળ છે? વળી પાછા મહારાજ ચાલ્યા હોય 15-20 ફૂટ કંઈક ઘર આવ્યું કે ના ના હજી મહારાજ આગળ છે. એમ કરતાં કરતાં હામી ભાગોળે આવી, મહારાજ કહેતા તો હામી ભાગોળે આવી ગઈ તમારું ઘર. કે મહારાજ વાતોમાં પાછળ રહી ગયું, વાતોમાં ને વાતોમાં પાછળ રહી ગયું. મારે કે હાલો પાછા જઈએ પધરામી કરવા. કે ના આપણે ભટવદરનું મુરત જતું રહેશે માટે ફરીથી કોક જોઈશું, એક બે પૈસા નાળિયેર મૂકવું પડે એના બદલે ઠેઠ મહારાજને બરોબર કાઢી દીધા પેલી ભાગોળે. એટલે એવા એવા હોય છે, અને એક મણ ખાકર ખાઈ ગયેલો મફત જેવો. એટલે એવા આવા બધા લોભી હોય, વિચિત્ર પ્રકૃતિ. હવે એવી જ રીતે આ પ્રેમજી પણ લોભીઓ હતો. જેટલાના ઘેર મહારાજને જમવાનું હોય ને એમાં પ્રેમજી ભેગો જ જાય, હો બધા હરિભક્તોની સાથે હોય ને બધાને તે ભેગો જમવા જાય,
બધાએ કોઈક મળો, પ્રેમજી બધાના ઘેર જમવા આવે છે, બધા રસોઈઓ આપે છે મહારાજને, પણ આનો વારો આવતો નથી. એટલે ગમે તેમ કરીને એને વારો પાડો. એટલે બધાએ કહ્યું કે ભાઈ હવે કેવી રીતે, આમ તો જમાડે એવો છે નહીં. મહારાજ કે હું કળા કરું, જવા દો ને. કે એને આસક્તિ શેમાં છે કે પેંડા બહુ આવે છે ને. મારે કે 500 પેંડા લઈ આવો, ભલે આપણે પહેલો ખર્ચો તમારો થાય, પછી જોઈશું આગળ. 500 પેંડા મંગાવ્યા અને કહ્યું કે પ્રેમજી તમે આ પેંડા ખાશો 500. અરે કે એમાં હું મોટી વાત છે, 500 તો ખાઈ જવું, પણ જો જરા કરચ જેટલું વધે ને, એક પેંડો કે અડધો પેંડો કે 5 પેંડો, તો પછી તમારે રસોઈ આપવી પડે હા, બધા હરિભક્તોને સંતોને સહિત દૂધપાકની ને એવી બધી. એ કે એમાં હું, એના મને ખબર જ હતી કે 500 પેંડા એટલે આમ ખાઈ જવું, અને મારે રસોઈ તો આપવાની છે જ નહીં, કોન્ફિડન્સ હતો. એ કે ભલે. અને પછી મહારાજે બેહાડ્યો. હવે મહારાજને રસોઈ લેવી એટલે એણે પછી કંઈ શેર ખાધા, અને ત્યાં તો થોડું કંઈ ગરબડ જેવું લાગ્યું કે એમ પેટ ભરાતું લાગે છે. અને પછી બીજા 2 શેર ખાધા, કે પછી થોડું પાણી પીવું, કે પછી વાંધો નહીં. અને પછી 3 શેર 4 શેર તો પછી આવીને અટક્યું, અને પછી કે હજી, કે હવે તો પછી તો મરી ગયો હું. અને પછી આ પ્રમાણે છેલ્લે પછી થોડો પેંડા વધ્યા, અને કે હવે તો મારાથી ખવાશે નહીં. પછી મહારાજાની પરાણે રસોઈ લીધી, તે મારા દૂધપાકમાં ઘી નાખ્યું કે મરી જઈશું આ. અને પછી રસોઈ વખત કહ્યું, જો મહારાજ મારું કાર્ય જ ભેગું સમજી લેજો, અને આ રસોઈમાં જે હરિભક્તોને જ કહ્યું તને, છોકરો કોઈ ના આવ્યો, આવું નવું છોકરું ના આવવા દે, છોકરું પહેવા ના દે. એ કે ભાઈ તમે કહ્યું હરિભક્તોને જમાડવા, અને પછી તો પછી મહારાજ જમ્યા પછી કોઈ વરિયાળી લાવો જરા જમ્યા પછી, કે વરિયાળીની શરત નહોતી, ખાલી રસોઈ નહીં જતી, વરિયાળી એમાં ક્યાં લખેલું આપણે એવું ન આપી એણે. એટલે આવો પ્રેમજી મહા, આવો શું કહે ને, મહાલોભ્યો. આ તો પ્રેમજીની તો આપણે વાતો સાંભળેલી, મહારાજના વખતમાં બનેલી સાચી વાત, પણ અમે બરોબર પાકો એક મહાલોભ્યો અબુધાબીમાં જોયો હો, આરબ કન્ટ્રીની અંદર. અબુધાબીની અંદર એક લોભ્યો એવો હતો, ઠક્કર એ લુવાણો, અને એવો ભાટ્યો હતો, સોરી, એવો ભયંકર લોભ્યો. મને તો બહુ આશ્ચર્ય લાગે કે એના કરોડ કરોડ રૂપિયાની એલસી ખોલાવે, બહુ મોટો ધંધો કરે, બહુ જ મોટો, પણ એના ગોડાઉનની અંદર રહે, અને એનું જે પેલું હતું ને જેવું તેવું, એનું પેલું શું કહેવાય, પેલું વેન માલ ભરવાનું, હા, એની એ ગોડાઉનમાં હોઈ જાય, એ ત્યાં આગળ છે ને, પછી નળ હતો ફૂટપાથ ઉપર એમ નાય, બરોડા બેંક એને લઈને ચાલે આખી ત્યાં અબુધાબીમાં, એ ત્યાં જઈને મફત ચા પી આવે, અને ત્યાં જે હોટલ હોય ને જે રેસ્ટોરાં, એમાં સૌથી છેલ્લો 3 વાગે વધુ ગટું ખાવા જાય, એટલે 5 ભાગના પૈસા મળે, જબરું કહેવાય, કશું નવું ના કરે. એટલો મહા એના ચશ્મા છે ને, એ પણ એને દોરી બાંધેલા, એનું જે ચપ્પલ છે ને, એ પણ બધા પેલા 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 હોય છે ને, પેલા પ્લાસ્ટિકના એવા ચપ્પલ પહેરે, એક લેંગો અને ખીસરી વગરનું ખમીસ પહેરે, મહાલોભનો અવતાર. એક વખત એની કંઈ બહુએ કંઈ ભૂલમાં કંઈ ગેર શાક બનાવ્યું, તેના પાસપોર્ટ ઉપર ચોકડી મારી દીધી, અને પોલીસને ખબર પડી, જેલમાં રાખી કે બહુ સારું, મારે 3 મહિના ખાવાનું બચ્યું, આવી પ્રકારનું જેલમાં પ્રેમથી ગયો. એવી રીતનો એનો દીકરો ઇન્ડિયામાં મરી ગયો, ઘાટકોપરમાં તો આવ્યો જ નહીં, કે ખર્ચો કરવો પડે, નાતવાળા પાછું ચોંટી પડે તો મારા ભાટિયામાં પાછું પેલું કરવું પડે, એવો ભયંકર. અમે પછી રાજેન્દ્રભાઈને કહ્યું કે તમે એને બોલાવી તો લાવો, આપણા આવ્યા છીએ સંતો અમે બધા, એવું કે સ્વામી નહોતા, અમે લોકો 1992 ગયેલા એની આ વાત, કહ્યું તમે લઈ આવો, નામ નથી દેતો. અને પછી પેલા રાજેન્દ્રને કહ્યું, પછી પેલા યોગેશ દેપાલાને, એણે કહ્યું જો સંતો એક પણ પૈસો ન માગે ને તો હું આવું, કારણ કે સંતો તો પાછું કે સેવા કરો આમ કરો, નક્કી પાક્કું કર્યું. અને પછી બોલાવી લાયા, અમારી પાસે બેહાડ્યો, અમે એનો ફોટો પાડ્યો, સારંગપુર મંદિરમાં ફોટો મૂકેલો સંતોના આશ્રમમાં, કે આ ભાઈ પ્રેમજી વાણિયો આધુનિક, તમે જે વાતો સાંભળો છો, પણ આ મૂર્તિમાન ફોટો પાડીને લઈ આવેલા. પણ કોણ જાણે એને પછી એવો ગુણ આવ્યો, તો પછી પ્રમુખ સ્વામી પાછા દુબઈ આવેલા, તો સ્પેશિયલ એ અબુધાબીથી સ્વામીના દર્શન કરવા આવ્યો, એટલો એનો ફાયદો જીવનમાં થયો. એટલે આવા મહાભયંકર, આવા તમે જુઓ ને, બધા આવી પ્રકૃતિવાળા પણ મનુષ્ય પૃથ્વી ઉપર હોય, પછી ક્યાંથી પછી બીજાને સેવા કરે. એટલા માટે આવી પ્રકૃતિ જેવી બહુ અઘરી છે. આ ભગતજી મહારાજના જીવનચરિત્રમાં આ પ્રસંગ નથી, પરંતુ એક પ્રસંગ આવો બનેલો કે નડિયાદના ઝવેરીલાલ છે ને, આમ ભગતજી મહારાજના શાસ્ત્રીમાના પાક્કા શિષ્ય હતા, પણ લોભી બહુ હતા. એમના ફાધરનું નામ ઉલ્લાસરામ, ઝવેરીલાલ ઉલ્લાસરામ નાગર હતા, અને બહુ લોભી, પૈસા હતા એની પાસે. હવે એક વખતે કંઈ ભગતજી મહારાજ સાથે ત્યાં ગયેલા સંઘ સાથે ગઢડા, અને જન્માષ્ટમીના પછી બીજે દિવસ રસોઈ આપવાની, તો 500 રૂપિયાની રસોઈ થાય, એટલે બીજા બધા સામાન્ય હરિભક્તો હતા. એટલે ભગતજીએ કહ્યું કે ઝવેરીલાલ 250 રૂપિયા તમારે આપવાના, અને 250 રૂપિયા સંઘ આપે, એટલે 500 રૂપિયાની આપણી રસોઈ થાય, કે બરાબર.
એમ કરતાં એવું થયું કે સંઘમાં 13 રૂપિયા ખૂટ્યા, 13 રૂપિયા ખૂટ્યા. એટલે ભગતજીએ સહેજાએ કહ્યું કે જવાહરલાલ, આ સંઘમાંથી 13 રૂપિયા ખૂટે છે, તમે 250 તો આપ્યા છે ને, 13 આપી દો. એટલે પછી પતી જાય. એ કે નહીં, મારો ભાગ મેં આપી દીધો, એક પૈસો નવો ના આપું, મેં આપી દીધો. બહુ કહ્યું પણ માન્યા જ નહીં, માન્યા જ નહીં. ભગતજીએ કહ્યું તો લો વેવો. અને પછી તો સંઘે એ નક્કી કર્યું કે ભાઈ આપણે કંઈક ખર્ચી માટે રાખ્યા છે, આપી દઈએ. પછી કંઈક બીજા કંઈ રસ્તામાં કંઈ વાટ ખર્ચી હોય ને, બધા પાછું પહોંચવાનું ને ગુજરાતમાં, એના માટે રાખ્યા હશે તો અમુક ચાલીને જઈશું, એવું જ્યાં રાખ્યા હોય ને જે બધું અમુક, એ બધા આપી દીધા. પછી જવું થશે આપણે પહોંચ્યા પછી, અને રસોઈ થઈ ગઈ. અને પછી જે ભગતજીનું મોડું ઉદાસ જોયું ને, એટલે એટલો બધો પસ્તાવો થયો, કરર 250 રૂપિયા આપ્યા અને 13 રૂપિયામાં ભગતજીનો રાજીપો હું લઈ શક્યો નહીં. ભગતજી ઉદાસ થઈ ગયા, બહુ જ બળતરા. ભગતજી પાસે દંડવટ કર્યા, માફી માગી, મારી બહુ ભૂલ થઈ, બહુ ભૂલ થઈ ગઈ. પછી જે થયું એ થયું, હવે આ તો પછી જે હોય, પછી મને શાંતિ થતી નથી. પછી જૂનાગઢમાં આવ્યા, અને જૂનાગઢમાં ભીમ એકાદશીનો, બીજે વર્ષે ભીમ એકાદશીનો સમયો થાય છે, એટલે એ નિર્જરા એકાદશી હોય છે, ભીમ એકાદશી, જેઠ સુધી એકાદશી. પછી 12 પાણાની પછી રસોઈ કે હું આપું, તો 1000 રૂપિયાની રસોઈ આપી એને, 1000 રૂપિયાની. 13 રૂપિયાથી પતે એવું હતું તે 1000 રૂપિયાની રસોઈ એણે આપી. છતાં કથા તો આપણે કરવાની રહી, આપણે એની કથા તો રહી કે ઝવેરલાલની આવી એક પ્રકૃતિ હતી, એટલે આવી પ્રકારની પરિસ્થિતિ થઈ જાય છે. એટલા માટે આ લોભની પ્રકૃતિ આવી છે. આપણે બધી વાતો સાંભળી છે એટલે લાંબી નહીં કહીએ કે લવ્યો દરજી, એનું મૂળ નામ તો લાખો દરજી છે, અને ભૂંડ કેરાળા ગામનું આ વાર્તાની બનેલું, જૂના સાવરની બાજુમાં ભૂંડ કેરાળા ગામ છે આજની તારીખે, એમાં લાખો દરજી હતો, પણ એનું નામ પછી લવ્યો દરજી થઈ ગયો. હવે એ રીંગણાના માટે આપણે બધા એનો પ્રસંગ તો જાણીએ છીએ, એની પત્ની ખોઈ. રીંગણાનો આ પ્રમાણે કેમ ના કર્યા બપોરે રીંગણા, અને પછી આવું થયું, એમાંથી એના પરિસ્થિતિ એવી ઊભી થઈ ગઈ. એટલે ઘણી વખતે આવી પ્રકૃતિથી બૈરું ખોવાનું પણ આ બધું શબ્દો પડી જાય અને ઉપાધિના પાર ના થાય. એટલા માટે આ ગૌતમ ગાસ્ટેનો તમારા મુંબઈમાં બનેલો જ પ્રસંગ છે, 20-25 વર્ષ પહેલાં. એની પત્નીનું નામ સાવિત્રી, એની 18 વર્ષની ઉંમર, તાજા પરણેલા, અને આ 23 વર્ષનો, અને પરેલમાં એ લોકો રહે, અને આ સાવિત્રીએ સરસ મજાની કઢી બનાવેલી, અને પછી બપોરે આને કઢી ખાધીને બહુ ભાવી ગયેલ કે સાંજે રાખજે હું ખાઈશ, અને એની બહુને ગમી ગયેલી એ ખાઈ ગઈ. એનો આ કે સાંજે આવશે હું ફરી બનાવી દઈશ આવતા પહેલાં, પણ પેલો મોહ વહેલો આવ્યો, આવ્યો એમાં મિલમાંથી કઢીની, અને કે કઢી એ તો બનાવવાની તૈયારી કરતી હતી, ને હું તો ખાઈ ગઈ. અને જે ગુસ્સો ચડ્યો એને ઉપરથી ત્રીજા માળથી ઉપાડીને ફેંકી મરી ગઈ, અને કેસ ચાલે. મુંબઈની આર્થર જેલમાં 20 વર્ષ રહ્યો, હમણાં છૂટ્યો. એટલે કહેવાનો અર્થ એ છે કે આ પરિસ્થિતિ આ બનતી હોય છે સ્વાદની અંદર. એટલે ઘણી વખત એમ થાય ને, મને VIPમાં જમવા ન દીધો, હવે આપણે ગમે ત્યાં જમી લેવાનું છે, એમાં શું છે. પણ આવી પ્રવૃત્તિની અંદર આવી પરિસ્થિતિ થઈ જાય છે અને મુશ્કેલી ઊભી થઈ જાય. એટલે આ સ્વાદની અંદર આવું બધું બને. ઘણી વખતે ભારે ડાયાબિટીસ હોય, હા, છતાં સ્વાદને લઈને મિષ્ટાનનો છે ને મોં છૂટે નહીં, અને એના ફળરૂપે પછી આંખે અંધાપો આવે ને બધું ઘણું થતું હોય, પણ છતાં આવું બધું થાય. બધા ડાયાબિટીસવાળા હોય છે ને, ઘેર ખાવા ના દે, પણ મંદિરમાં તો ખાઈ જ જાય બધું. પ્રસાદ કહેવાય કે, એટલે અમે ભાઈ પ્રસાદ એનો ભાગ ભજવે છે, માટે હાચવું રાખો. મારા જે પણ વચનાદમાં લખ્યું છે, ભગવાનના થાળમાં ચીંગડીઓ વચનાક નાખી અથવા કંઈક ઝેરનું અમૃત નથી થઈ જતું, માટે બધો વિવેક રાખો. એટલે આવી પ્રકારની પરિસ્થિતિ થાય છે. એક છેલ્લો પ્રસંગ કરીને આપણે પછી કાલ ઉપર રાખીએ કે એક વખતે એવું બન્યું કે જૂનાગઢથી એક મંડળ વંથળી ગયું, વંથળી ગામની અંદર, સોરઠ વંથળી, અને એ મંડળ ત્યાં પહોંચ્યું. અને પછી મંડળની અંદર પછી એક બધા કે ભાઈ રસોઈ સવારે કરવાની હોય ને, તો એક કહે છે કે આપણે ખીચડીને કઢી કરીએ, એક કે રોટલા કરીએ, એક કે ભાઈ સીધું આવ્યું છે તો મિષ્ટાન પણ કરીએ, એમાં શું છે. એમ એક મત થયો નહીં, અને બધા મતો જુદા પડ્યા. એટલે બધા ઉપર જઈને જુદા જુદા ચૂલા હળગાવ્યા, બધા પોતપોતાની રુચિ પ્રમાણે. અને કલ્યાણભાઈ દર્શન કરવા આવ્યા, અને કલ્યાણભાઈ જો ડોહા સાધુ બિચારા બેઠા હતા એમને, અને બીજા કોઈ પુરાણી પંડિતો દેખાય નહીં, શાસ્ત્રીઓ કે ક્યાં ગયા બધા સાધુ આવેલા, કે ઉપર રસોઈમાં છે. ભાઈ રસોઈ તો 2 જણા કરે, બીજાએ તો કથામાં સવારે બેહવું પડે ને. એ કહે તમે જાઓ ને ઉપર, ડોહા એક વૃદ્ધ સંતે કહ્યું. ઉપર ગયો તો ચારે બાજુ 4-5 ચૂલા હળગે. એ કે આ શું છે, કે ભાઈ આ તો રુચિ પ્રમાણે બધા જુદી જુદી રસોઈઓ કરે. એટલે નીચે ઉતરી ગયા, અને ગુણાતીતાન સ્વામીને પત્ર લખ્યો કે જુઓ સ્વામી, આ અમારા ગામ ઘરમાં છે ને હાઈઠ માણસ એક રસોડે જમીએ છીએ અમે,
અમારા વલ્યાણ ભી કે અમારા એક રસોડે 60 માણસ જમે છે અને બધાને જરા ખટપટ થાય કોક વખતે કે બહુ બહારથી આવી હોય બીજું તો છોકરા એમના અમે, તો પછી અમે એમને ધમકાવીએ સમજાવીએ કે જુઓ આપણે તો એક બાપના બધા વસ્તાર છીએ, આપણે એક જ બાપના વસ્તાર કહેવાય ને આમ તો, અને આપણે જુનાગઢ મંદિરમાં 12 બાપનો વસ્તાર ભેગો થયો છે, કાંઈ બધા સાધુઓ એક કુટુંબના ના હોય જુદા જુદા આવે ને, તો એ 200 સાધુઓ એક પંગતે જમે છે, જુદા જુદા ઘરોથી જુદી જુદી જગ્યાએથી આવ્યા છે તો પણ એ બધા સાધુઓ એક પંગતે જમે છે, અને તમે તો એક બાપનો વસ્તાર છો તો એક સરસોડે કેમ ન જમાય એમ એમને સમજાવીને અમે સંયુક્ત કુટુંબ સાચવ્યું છે. હવે અમારા છોકરાઓ દર્શન કરવા આવશે પાછા અને સાધુઓને ઉપર જુદા જુદા રસોડા કરતા પેલા ચૂલા ફૂંકતા જોશે એટલે પછી અમારા ઘેર ઝઘડો થશે કે ભાઈ આપણે હવે જુદા રસોડા શરૂ કરી દો, માટે આ સાધુના મંડળથી સમાસ નહીં થાય, સ્વાદિયા છે બધા, માટે તમે સ્વામી જલ્દીથી છે ને એને આજે ને આજે બોલાવી લો પાછા. અને ગુણાતીતાનંદ સ્વામી પાછા એ સાધુઓને પછી બોલાવી દીધા અને એને શિખામણ આપી પછી. એટલે કહેવાનો અર્થ એ છે કે આ પ્રમાણે આ સ્વાદની પ્રકૃતિ લઈને સત્સંગની અંદર પણ બધી ગરબડો બધી ઊભી થાય છે, એટલા માટે આ પ્રમાણે આવી મુશ્કેલીઓ બધી ઘણી થાય છે. કામની વાસના પણ બહુ ભયંકર હોય છે, એની આગળ લઈને પણ કામમૂલક પ્રકૃતિ, એના માટે તો ગુણાતીતાનંદ સ્વામી કહ્યું ને કે એમાંથી કોઈ વિવેક જ રહેતો નથી. કાલિદાસે પણ એમના એક કાવ્યમાં કહ્યું છે કામાર્તા હિ પ્રકૃતિ રૂપણા ચેતના ચેતનેશુ, એને ખબર જ ના પડે. જેમ તુલસીદાસ એની સ્ત્રીને મળવા ગયેલા ત્યારે મળદા ઉપર બેસી ગયા હતા અને પેલા સાપને દોડી સમજીને ચડી ગયેલા, એને દેખાય જ નહીં કામાર્તને. એટલા માટે આવું છે. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું સુરતની અંદર જમ્યા પછી નજરા નાખવા ના જાય, બર્ડ કહે છે ને, બર્ડ વ્યૂઇંગ કહે છે એને, તો એને ખાધેલું પછે નહીં. એટલે આ બધી પ્રકૃતિઓ છે. હવે આપણે જોઈશું કે વાણીની અને વ્યસનની પ્રકૃતિઓ કેવી હોય છે. આપણું જે વાણી અને આપણું જે વ્યસન એની પણ વિચિત્ર પ્રકૃતિઓ હોય છે, એને લઈને પણ આપણે ઘણા બધા દુઃખી હોઈએ, બીજાને પણ દુઃખી કરતા હોઈએ. એમાંથી મહાભારતો સર્જાય છે, એમાંથી રામાયણો સર્જાય છે. એટલે એ બધી વાતો આપણે આવતીકાલે આગળ ચલાવીશું. સ્વામિનારાયણ ભગવાનની